गुड मॉर्निंग, जय श्री कृष्ण। आगळना लेक्चरमां आपणे 6.5 नी अंदर वैश्विक महत्तम, वैश्विक न्यूनतम, स्थानीय महत्तम अने स्थानीय न्यूनतम आना दाखलाओ जोया। छेले 6.5 मां पांचमो दाखलो, एमां एक पांचमा नी अंदर चोथो एक होमवर्कमां आपेलो छे। 6.5 मां छठो दाखलो जोईए। जो कंपनीए प्राप्त करेल नफानुं विधेय, जो कंपनीए प्राप्त करेल नफानुं विधेय, એટલે કે વિધેય આપેલું છે નફા માટેનું વિધેય, પ્રોફિટ, પી ઓફ એક્સ બરાબર 41 - 72x - 18x² આવું વિધેય હોય તો કંપનીને પ્રાપ્ત થતો મહત્તમ નફો શોધો। તો કંપનીને પ્રાપ્ત થતો મહત્તમ નફો મેળવો। નફાનું વિધેય આપેલું છે, નફો આ વિધેય દ્વારા મળે છે। નફાનું વિધેય પી ઓફ એક્સ બરાબર 41 - 72x - 18x² આ આપેલું છે નફાનું વિધેય। મહત્તમ નફો કેટલો મળે, એટલે કે આપેલ નફાનું વિધેય આ છે તો વધારેમાં વધારે નફો કેટલો મળે આ વિધેય ઉપરથી મળે, એટલે કે મહત્તમ મૂલ્ય શોધો આના માટે। તો મહત્તમ મૂલ્ય શોધવું હોય તો આપણને ખબર છે શું મળે, મહત્તમ મૂલ્ય શોધવા માટે આપણે f'x, f" શોધીએ। f" નો જવાબ less than 0 આવે તો મહત્તમ શોધી શકાય, એટલે કે નિર્ણાયક સંખ્યા આપણે શોધવી પડે। આ પી ઓફ એક્સ આપેલું છે એટલે p'x મેળવી લેવાય। એચળનું 0 - 72x - 72, 18x² છે, x² ઘાત આગળ આવે એટલે 18 × 36x। સાથે સાથે હું "" પણ શોધી લઉં, p" અચળનું 0 - 36x - 36। નિર્ણાયક સંખ્યા શોધવા માટે એટલે કે આપેલ વિધેયને કઈ કિંમત આગળ આપેલ વિધેય મહત્તમ કિંમત દર્શાવે, એટલે કે મહત્તમ નફો મળે, તેથી આપેલ વિધેય p'x = 0 લેતા p'x એટલે -72 - 36x = 0, 36x, 36x ને આ બાજુ લઈ જઈએ તો 36x = -72, તો x = 72 ના છેદમાં 36 એટલે -2। આ નિર્ણાયક સંખ્યા મળી કહેવાય। હવે x = -2 લેવામાં આવે, જો x = -2 લઈએ તો એના માટે p" કેવું વિધાન દર્શાવે આ આપણને ખબર છે, નિર્ણાયક સંખ્યા અથવા તો નિર્ણાયક બિંદુ કહેવાય, જે નિર્ણાયક સંખ્યા છે। x = -2 નિર્ણાયક સંખ્યા છે, x = -2 આમાં મૂકવામાં આવે p" માં, તો આમાં કઈ ફેરફાર ન થાય કારણ કે અચળ કિંમત છે -36 એમ જ રહીએ। તો x = -2 માટે p" - વિધાન દર્શાવે છે, એટલે કે -36, એટલે કે less than 0 મળે છે। less than 0 હોય તો x = -2 આગળ, x = -2 આગળ, આ જો less than 0 હોય તો x = -2 આગળ કેવું મૂલ્ય મળે, મહત્તમ મૂલ્ય મળે, સ્થાનીય મહત્તમ કયો, મહત્તમ મૂલ્ય મળશે। તો મહત્તમ મૂલ્ય કેટલું મળે, તો x = -2 માટે મહત્તમ મૂલ્ય એટલે નફાનું વિધેય આપણે મહત્તમ નફો શોધવો છે, મહત્તમ નફો મળે એવું તમે લખી શકો। તો આપેલ નફાનું વિધેય આ છે, તો આ નફાની અંદર x કિંમત -2 મૂકી દઈએ, -2 આગળ નફો મહત્તમ મળે છે, તો 41 - 72 × x - -2 - 18 × x - -2² 41 - 72 - 2 થઈ જાય એટલે 72 × 144, 2² 4 - 18 × 4 એટલે કે 72 - 72, ફરી પાછા 144 માંથી 72 બાદ કરો તો 41 અહીંયા વધશે 72, 7 ને 4 - 11, 7 ને 2 - 3, તો કેટલો મૂલ્ય મળે કે આટલા 113, કે મહત્તમ નફો 113 થાય। -2 એટલે કે મહત્તમ નફો કેટલો મળ્યો કહેવાય, મહત્તમ નફો 113 છે એવું કહેવાય। x = -2 આગળ મહત્તમ નફો 113 એકમ થાય એવું લખી શકાય। 7મો દાખલો, વિધેય f(x) = 3x⁴ -
आठ एक्स नो घन प्लस बार एक्स नो वर्ग माइनस अड़तालीस एक्स प्लस पच्चीस। एक्स बिलोंग्स टू जीरो थी त्रण ना, एक्स बिलोंग्स टू समृत अंतराल जीरो थी ते त्रण माटे ना महत्तम तथा न्यूनतम मूल्य शोध, महत्तम तथा न्यूनतम मूल्य शोध। महत्तम तथा न्यूनतम मूल्य शोधवानुं किए त्यारे स्थानीय महत्तम स्थानीय न्यूनतम के वैश्विक महत्तम वैश्विक न्यूनतम आ अपने मळे। संवृत अंतराल छे जीरो अने त्रण, एटले ए थी बी उपर जो व्याख्यायित विधेय होय तो आपने महत्तम किंमत मळे, वैश्विक महत्तम ने वैश्विक न्यूनतम पण मळे। रकम में सीधू आपी दीधु, एक स्थानीय महत्तम शोधो तो वैश्विक मेळवानी जरूर नहीं, स्थानीय न्यूनतम शोधो तो अपने कई बीजी जरूर नहीं। वैश्विक महत्तम वैश्विक न्यूनतम शोधो, अपने अंतराल आपेलो छे संवृत अंतराल, वैश्विक किंमत आपने मळे संवृत अंतराल होय त्यारे। विधेय एफ ऑफ एक्स बराबर क्यूँ आपेलू है, त्रण एक्स चार घात माइनस आठ एक्स नो घन प्लस बार एक्स नो वर्ग माइनस अड़तालीस एक्स प्लस पच्चीस। महत्तम न्यूनतम कोई पण किंमत शोधवी हो निर्णायक संख्या जोई क्या बिंदु आगळ थी विधेय धन माथी ऋण के ऋण माथी धन बने छे एटले ए निर्णायक संख्या कहेवाय, ए आपणे जरूर पड़शे। चार तरी बार घात आगळ एक घात घटे, आठ तरी चौबीस घात आगळ आवे एक घात घटे, घात आगळ आवे एक घात घटे एटले बार दू चौबीस एक्स माइनस अड़तालीस पच्चीस नो जीरो। साथे साथे एफ डबल डेश एक्स पण मेळवी लो, बार तरी छत्रीस एक्स नो वर्ग माइनस अड़तालीस एक्स बे घात आगळ प्लस चौबीस। निर्णायक संख्या शोधवा माटे एफ डेश एक्स बराबर जीरो, एफ डेश एक्स एटले आपेल किंमत जीरो होय तो बार एक्स नो घन माइनस चौबीस एक्स नो वर्ग प्लस चौबीस एक्स माइनस अड़तालीस बराबर जीरो। बधाई माथी बार सामान्य काढी लईए तो आ एक्स नो घन माइनस बे एक्स नो वर्ग प्लस बे एक्स माइनस बार सामान्य होय एटले चार बराबर जीरो, बार सामान्य सीधा बाजु लीजिए एटले जीरो थई जाय। पहला बे पद माथी एक्स नो वर्ग सामान्य निकले तो अहींया वधशे एक्स माइनस बे, आमांथी बे सामान्य आवे छेल्ला बे पद माथी तो एक्स माइनस बे बराबर जीरो। बे पद माथी एक्स माइनस बे अने एक्स स्क्वेर प्लस बे बराबर जीरो तो एक्स माइनस बे बराबर जीरो थाय, अथवा एक्स स्क्वेर प्लस बे बराबर जीरो तो एक्स स्क्वेर बराबर माइनस बे एक्स नो वर्ग माइनस थाय आ शक्य नहीं, तेथी जवाब शुं बने एक्स बराबर बे कहेवाय। एक्स बराबर बे आपेल विधेय ज्यां एक्स नी किंमत जीरो थी त्रण लेवानी तो बे नी किंमत जे निर्णायक संख्या मळे छे ई जीरो थी त्रण मां छे एटले के एक्स बराबर बे आ जे मळी ई शुं कहेवाय निर्णायक संख्या छे। तो आ निर्णायक संख्या अगर केवुं मूल्य मळे ए आपणे मेळवी लईए अने पछी जीरो अने त्रण आगळ मूल्य शोधीने वैश्विक मूल्य पण शोधी लईए। तो निर्णायक संख्या एक ज आपणने मळे छे, एक ज निर्णायक संख्या छे तो आना आगळ क्यां तो स्थानीय महत्तम मळे अथवा स्थानीय न्यूनतम मळे एवुं बने। तो एक किंमत मळशे महत्तम मळती हशे स्थानीय अथवा तो न्यूनतम मळती हशे एवुं आपणे लखी शकाय। तो एक्स बराबर बे माटे एफ ओ एफ डबल डेश बे, एक्स बराबर बे जो निर्णायक संख्या हुई तो क्या मूकी आपणे एफ डबल डेश बे मां, आनो जवाब आपणे मेळवी लईए केवो मळे छे जोई लेवानो। छत्रीस एक्स नो वर्ग एटले बे नो वर्ग माइनस अड़तालीस एक्स मां बे प्लस चौबीस, छत्रीस दू बोतेर एटले के चार छ चौक चौबीस एटले के एकसो चुम्मालीस, छत्रीस गुणिया चार छे तो छत्रीस बोतेर गुणिया बे एकसो चुम्मालीस माइनस अड़तालीस दू छन्नु प्लस चौबीस, एकसो चुम्मालीस मांथी छन्नु जाय एटले आ धन अने आ धन एटले जवाब जे पण आवे केवो आवशे ग्रेटर देन जीरो। एक्स बराबर बे माटे एफ डबल डेश बे नो जवाब ग्रेटर देन जीरो छे तो एक्स बराबर बे आगळ स्थानीय, आ ग्रेटर देन जीरो होय तो केवुं मूल्य मळशे स्थानीय न्यूनतम मूल्य मळे, अने आ एक्स बराबर बे आगळ स्थानीय न्यूनतम मूल्य केटलुं छे ई तमारे शोधवुं होय। मूल्य जे केटलुं छे ई तमारे शोधवुं होय, वैश्विक मूल्य स्थानीय मूल्य महत्तम के न्यूनतम ई विधेय उपरथी ज मळे, तमारुं जे पण विधेय छे एमां किंमत मुकता एक्स बराबर बे आगळ स्थानीय न्यूनतम मूल्य तो स्थानीय न्यूनतम मूल्य केटलुं छे तो विधेयमां एफ एक्स मां शुं मूकी देवाय बे आगळ मळे छे बे मूको, त्रण गुणिया बे नी चार घात माइनस आठ गुणिया बे नो घन प्लस बार गुणिया
बे नो वर्ग माइनस 48 गुणिया बे प्लस 25 बे नी चार घात 16 16 तरी ने 48 माइनस बे नो घन 8 अठियो अठियो 64 बे नो वर्ग 4 12 चौक 48 माइनस 48 दू 96 प्लस 25 आ 48 ने 48 96 प्लस अने 96 माइनस माइनस 64 अने प्लस 25 माइनस 64 छे ने प्लस 25 छे एटले माइनस 39 माइनस 39 माइनस 64 प्लस 25 मूल्य मळे छे माइनस 39 आ न्यूनतम मूल्य आ વિધેયનું x बराबर 2 આગળ માઈનસ 39 છે તો સ્થાનીય ન્યૂનતમ મળ્યું એટલે આપણને એક જ નિર્ણાયક સંખ્યા હતી એક મૂલ્ય મળે કાં તો સ્થાનીય મહત્તમ હોય કે સ્થાનીય ન્યૂનતમ હોય અહીંયા આપણને વૈશ્વિક મૂલ્ય પણ મળશે તો વૈશ્વિક મૂલ્ય માટે વૈશ્વિક મહત્તમ શોધવું હોય કે વૈશ્વિક ન્યૂનતમ શોધવું હોય તો નિર્ણાયક સંખ્યા કે તમને જે સ્થાનીય મહત્તમ કે ન્યૂનતમ મળ્યું હોય એ અને સમરૂપ અંતરાલ જે આપેલો હોય એના બે ના અંત્ય બિંદુ આગળ કિંમત શોધવી પડે તો આપણે સમરૂપ અંતરાલ આપેલા છે x બરાબર 0 માટે વિધેયમાં જે વિધેય આપેલો છે એમાં પહેલા 0 મૂકી દો f ઓફ 0 3 ગુણ્યા 0 ની 4 ઘાત 0 માઇનસ 8 ગુણ્યા 0 નો ઘન એટલે 0 પ્લસ 12 ગુણ્યા x માં 0 નો વર્ગ માઇનસ 48 ગુણ્યા 0 પ્લસ 25 આ બધા 0 છે તો આ વધશે શું 25 x બરાબર અંત્ય બિંદુ આ બાજુ 3 છે તો x બરાબર 3 માટે f ઓફ 3 કહેવાય f ઓફ 3 3 ગુણ્યા 3 ની 4 ઘાત 3 ની 4 ઘાત 81 માઇનસ 8 ગુણ્યા 3 નો ઘન એટલે કે 27 પ્લસ 12 ગુણ્યા 3 નો વર્ગ 9 માઇનસ 48 ગુણ્યા x માં 3 પ્લસ 25 3 ગુણ્યા 1 અને 8 તરી 24 માઇનસ 8 સતુ 56 ઉપર 5 8 દુ 16 ને 5 21 પ્લસ 12 9 108 8 તરી 24 8 તરી 24 ઉપર 2 4 તરી 12 ને 2 14 એટલે કે 144 પ્લસ 25 હવે આનું સાદરૂપ આપી દઈએ આપણે તો ધન કિંમત 243 108 અને 25 243 108 અને 25 એટલે કે 3 ને 8 11 11 ને 5 16 ઉપર 1 4 ને 1 5 5 ને 2 7 2 ને 1 3 તો 376 થાય એટલે કે 108 ને 25 લખી દો તો 133 133 આમાં ઉમેરી દઈએ 133 આમાં ઉમેરી દઈએ એટલે 376 પ્લસ માઇનસ વાળી કિંમત આ બે માઇનસ છે 6 ને 4 10 એટલે કે 200 ને 100 300 44 અને 16 તો 360 તો મૂલ્ય મળે 16 આ 360 બની જાય તો 16 મળે તો હવે 0 આગળ મૂલ્ય ખબર છે x બરાબર 3 આગળ ખબર છે અને 0 અને 3 ની વચ્ચે જે બિંદુ આગળ મૂલ્ય મળે છે એ પણ તમને ખબર છે એટલે કે સીધી ભાષામાં આવું કહેવાય 0 થી 3 નો અંતરાલ હતો સમરૂપ અંતરાલ 0 થી 3 ના સમરૂપ અંતરાલમાં 2 આગળ તમને સ્થાનીય ન્યૂનતમ મળે છે તો વિધેય તમારું ન્યૂનતમ હોય તો શું થતું હોય 2 આગળ ન્યૂનતમ ક્યારે મળે 2 ની ડાબી બાજુએ ઘટતું હોય ને જમણી બાજુએ વધતું હોય તો ન્યૂનતમ કિંમત હોય તો આપણને હવે વધુમાં વધુ ક્યાં મળે તો વૈશ્વિક મહત્તમ મૂલ્ય આપણે શોધવું હોય તો વૈશ્વિક મહત્તમ મૂલ્યનું સૂત્ર મહત્તમ મૂલ્યનું સૂત્ર મેક્સિમમ હોય મેક્સિમમ લેવાનું કેનું મેક્સિમમ તો કે જે નિર્ણાયક સંખ્યા હોય એનું મૂલ્ય એટલે f ઓફ 2 2 આગળ નિર્ણાયક સંખ્યા મળે છે એ સમૃદ્ધ અંતરાલ માટે વૈશ્વિક મળે એટલે કે f ઓફ 0 છે એમાંથી અને 3 છે એમાંથી એટલે કે આ 3 માંથી વધારેમાં વધારે 0 0 થી 2 આગળ નિર્ણાયક સંખ્યા છે આમાંથી બધામાંથી વધુમાં વધુ મૂલ્ય કોનું મળે છે એ તમારો જવાબ એટલે કે મેક્સિમમ ઓફ f ઓફ 2 f ઓફ 2 માં જવાબ કેટલો મળ્યો તો માઇનસ 39 f ઓફ 0 f ઓફ 0 માં 25 અને f ઓફ 3 f ઓફ 3 માં 16 તો બધામાંથી વધારેમાં વધારે મૂલ્ય કયું 25 વૈશ્વિક મહત્તમ મૂલ્ય 25 મળે તો 25 કોના આગળ મળે છે 0 આગળ x બરાબર 0 આગળ વૈશ્વિક મહત્તમ મૂલ્ય હોય આપેલ વિધેય વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય તો વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય એટલે જેવી રીતે મહત્તમ લખ્યું છે એ જ રીતે ન્યૂનતમ મૂલ્ય એટલે કે મિનિમમ ઓફ જે નિર્ણાયક સંખ્યા મળી છે એ અને જે સમરૂપ અંતરાલ આપેલો હોય એના બેના અંત્ય બિંદુ
तो आ बधाई माथी मिनिमम कोण छे तो मिनिमम ऑफ एफ ऑफ टू एटले माइनस 39 एफ ऑफ जीरो एटले 25 अने 16 तो आ बधाई माथी ओछामां ओछू कोण छे माइनस 39 तो वैश्विक न्यूनतम मूल्य माइनस 39 माइनस 39 कोण आगळ बे आगळ तो एक्स बराबर बे आगळ स्थानीय न्यूनतम मूल्य मळे वैश्विक न्यूनतम मळे एवं कहेवाय કારણ કે સ્થાનીય ન્યૂનતમ બે આગળ જ છે વૈશ્વિક ન્યૂનતમ એ માઇનસ 39 એટલે કે બે આગળ જ મળે છે વૈશ્વિક મહત્તમ મૂલ્ય કેટલું થાય છે 25 મળે 25 એ ઘણા આગળ મળે છે વૈશ્વિક મહત્તમ મૂલ્ય 25 એક્સ બરાબર 0 આગળ મળે જો ધ્યાન રાખવાનું વૈશ્વિક મહત્તમ મૂલ્ય કેટલું અને વૈશ્વિક મહત્તમ મૂલ્ય ક્યાં આગળ મળે છે એ જ રીતે વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય કેટલું અને ન્યૂનતમ મૂલ્ય કયા બિંદુ આગળ મળે છે એ તો આ જે નિર્ણાયક બિંદુ જ કહેવાય આપણા 0, 3 અને 2 આ નિર્ણાયક સંખ્યા જ છે વૈશ્વિક માટે તમારું તંત્ર અંતિમ બિંદુ આગળ કિંમત મેળવો લખી નાખો આ રીતે જ એક દાખલો ગણી નાખવાનો 10મો દાખલો હોમવર્ક માટે આ જ રીતે છે ખાલી 1 અને 3 માટે મહત્તમ શોધવાનું છે અને -3 થી -1 માટે મહત્તમ મૂલ્ય શોધવાનું છે એક્ઝામ્પલ 10મો દાખલો આ હોમવર્કમાં 6.5માં 10મો દાખલો હોમવર્કની અંદર ગણી નાખવાનો જોઈએ બીજો જીરો થી બે તો આ જે વિધેય આપેલું છે એક્સ બરાબર 1 આગળ એક્સ બરાબર 1 આગળ મહત્તમ કિંમત ધારણ કરે છે આપેલ વિધેયની મહત્તમ કિંમત કેની આગળ એક્સ બરાબર 1 આગળ મહત્તમ કિંમત ધારણ કરે છે તેમ આપેલ હોય તો એની કિંમત શોધો આપણે એ શોધવાનું છે એની કિંમત મેળવો આપેલ વિધેય એ એક્સ બરાબર 1 આગળ મહત્તમ કિંમત ધારણ કરે તો એ શોધો વિધેય કયું આપેલું છે એફ ઓફ એક્સ બરાબર x^4 - 62x^2 ધ્યાન રાખજો એ એક્સ છે આ એ એક્સ પ્લસ 9 આ વિધેય છે આ વિધેય એ મહત્તમ મૂલ્ય કઈ કિંમત આગળ ધારણ કરશે એક્સ બરાબર 1 આગળ તો એક્સ બરાબર 1 એ શું થઈ ગયું હોય નિર્ણાયક સંખ્યા એક્સ બરાબર 1 એ નિર્ણાયક સંખ્યા છે એવું ક્યાંથી મળે આપણને કે એફ ડેશ એક્સ બરાબર 0 હોય અહીંયાથી એટલે કે એફ ડેશ એક્સ બરાબર 0 થાય તો આપણે આના ઉપરથી સૌ પ્રથમ શું મેળવી લઈએ એફ ડેશ એક્સ 4 ઘાત આગળ 1 ઘાત ઘટે એટલે 4x^3 62 × 2 એટલે 124 એ એક્સ નું એ 9 નું 0 એફ ડેસ એક્સ આવું વિધેય એફ ડેસ એક્સ આ મળે છે વિધેય એફ એ એક્સ બરાબર 1 આગળ આપેલ વિધેય એક્સ બરાબર 1 આગળ મહત્તમ કિંમત ધારણ કરે છે મહત્તમ કિંમત ધારણ કરે છે માટે એક્સ બરાબર 1 એ આ શું થઈ ગયું કહેવાય એક નિર્ણાયક બિંદુ અથવા તો નિર્ણાયક સંખ્યા થઈ જાય એક્સ બરાબર 1 નિર્ણાયક સંખ્યા હોય નિર્ણાયક સંખ્યા ક્યારે મળે કે એક્સ ની કિંમત 1 હોય ત્યારે જવાબ શું થાય 0 થાય એટલે કે એફ ડેશ એક્સ ની કિંમત 1 મૂકતા એફ ડેશ એક્સ 0 થાય તો એફ ડેશ એક્સ બરાબર 0 થાય ક્યારે કે એક્સ બરાબર 1 હોય ત્યારે તો એફ ડેશ એક્સ બરાબર 0 કહેવાય એફ ડેશ એક્સ એક્સ માં 1 મૂકી દઈએ આપણને 4 ગુણ્યા
एक नो घन माइनस 124 गुणिया x ની જગ્યાએ 1 પ્લસ a બરાબર 0 4 1 નો ઘન એટલે 1 માઈનસ 124 પ્લસ a બરાબર 0 તો 4 માઈનસ 124 એટલે માઈનસ 120 પ્લસ a બરાબર 0 120 ને આ બાજુ લઈ જાઓ તો a બરાબર 120 આપણો જવાબ બની ગયો a બરાબર 120 હોય a ની કઈ કિંમત આગળ આપણે a ની કિંમત જ શોધવી છે a બરાબર 120 મૂકી દેવાયા तो आपेल विधेय x बराबर 1 आगळ महत्तम मूल्य मेळवे एवं कही शकाय। चलो 29મો 6.5માં 29મો વિકલ્પ વિધેય f(x) બરાબર x ગુણ્યા x માઈનસ 1 પ્લસ 1 આખા કૌંસની 1 છેદમાં 3 ઘાત x બિલોંગ્સ ટુ 0 થી 1 સંવૃત અંતરાલમાં 0 થી 1 છે તો આનું મહત્તમ મૂલ્ય महत्तम मूल्य खाली जगह थाय विकल्प आपेलो छे एक छेद मा 3 ने 1/3 घात बी मा 1/2 पावर सी मा 1 अने डी मा 0 आवु तमने आपेलो छे। चलो आपेल विधेय नु महत्तम मूल्य ज्या x ए 0 थी 1 ना अंतराल मा होय तो केटलो थाय ए शोधो कयो विधेय छे तो विधेय आपेलो छे f(x) x गुणिया x माइनस 1 अंदर तमे गुणी दियो तो ये चाले x ने अंदर गुणावी दियो तो शू थई जाशे x नो वर्ग एक वखत लखी दई आपेलो विधेय छे x गुणिया x माइनस 1 प्लस 1 एनी 1/3 घात x ने अंदर गुणाओ तो x स्क्वेर माइनस x प्लस 1 एनी केटली घात 1/3 घात x ने अंदर गुणाओ आनु महत्तम मूल्य x बिलोंग्स टू 0 थी 1 माटे 0 થી 1 ના અંતરાલમાં એટલે કે સંવૃત અંતરાલ છે તો 0 આગળ હોય 1 આગળ હોય અને જો નિર્ણાયક સંખ્યા કોઈ આપણને મળતી હોય 0 ને 1 ની વચ્ચે તો એની પાસે હોય આના ઉપરથી f(x) શોધી આપણે તો f(x) ઘાત આગળ આવે એટલે કે 1/3 ઘાત આગળ 1 ઘાત ઘટશે x નો વર્ગ માઈનસ 1 પ્લસ 1 ગુણ્યા 1 ઘાત આગળ ને ઘાત ઘટશે ઘાત ઘટે એટલે શું લખી દેવાય 1/3 ઘાત આગળ 1 ઘાત ઘટે એટલે 1/3 માઈનસ 1 એટલે માઈનસ 2/3 અને અંદરના વિધેયનું વિકલન એટલે 2x માઈનસ x ના વર્ગનું 2x માઈનસ x નું માઈનસ 1 1 નું 0 તો f(x) બરાબર આ 1/3 છે આ માઈનસ ઘાત છે છેદમાં લખીએ તો 3 ગુણ્યા x નો વર્ગ માઈનસ x પ્લસ એની માઈનસ ઘાતને છેદમાં લખો એટલે પ્લસ ઉપર થઈ જશે 2x માઈનસ 1 આપણે શું જોઈએ છે મહત્તમ કે ન્યૂનતમ મૂલ્ય કેમ આગળ મળે છે એ પણ આપણે ચકાસેલી f(x) બરાબર 0 લઈ નિર્ણાયક સંખ્યાથી જ મળશે f(x) બરાબર 0 એટલે 2x માઈનસ 1 ગુણ્યા છેદમાં 3 ગુણ્યા x નો વર્ગ માઈનસ x પ્લસ 1 ની 2/3 બરાબર 0 આ પદને આ બાજુ જવા દે 0 થી 1 ના અંતરાલમાંથી x ની કિંમત મૂકી એટલે આ ધન જ હોય આ બાજુ લઈ જઈએ એટલે 0 થઈ જાય તો 2x માઈનસ 1 બરાબર 0 2x बराबर 1 x बराबर 1/2 નિર્ણાયક સંખ્યા છે હવે અહીંયા x બરાબર 1/2 એક નિર્ણાયક સંખ્યા છે એવું આપણે કહી છે તો x બરાબર 1/2 આગળ મૂલ્ય હોય આપણે મહત્તમ મૂલ્ય જ પૂછ્યું છે મહત્તમ મૂલ્ય કોની આગળ હોય તો આપણને એક જ નિર્ણાયક સંખ્યા મળે છે કાં તો આની આગળ હોય આ તો 0 આગળ હોય અથવા તો 1 આગળ હોય તો બધાયના મૂલ્ય સીધા મેળવી લેજે x બરાબર 1/2 માટે આપેલ વિધેયની કિંમત મેળવી લે x બરાબર 1/2 માટે વિધેય f(x) ની જગ્યાએ શું મેળવી લે 1/2 કારણ કે આપણને મહત્તમ મૂલ્ય પૂછ્યું છે કાં તો આની આગળ હોય 0 આગળ હોય અથવા તો 1 આગળ હોય તો સીધો આપણને જવાબ મળી જાય વિકલ્પ છે એટલે તો અહીંયાથી આપણને 1/2 x માં 1/2 મૂકતા 1/2 માઈનસ 1 પ્લસ 1 એની 1/3 પાવર
वन अपन फोर माइनस वन अपन टू एट माइनस वन बाय टू प्लस वन ने वन बाय थ्री पावर कहवाय। वन अपन टू इंटू अथवा अँ ते सीधू लखी सको कि अँ शू बनी जाए तो अँ बे लसा लै लियो शू थी जाए माइनस वन हाफ माइनस वन हाफ आनी साथ गुणावी दी है अथवा तो वन अपन टू ने अंदर गुणावी दी एक बार वधारे वार लखीए तो वन बाय फोर एक वन अपन टू आनी साथ गुणाय त्यारे अने वन अपन टू प्लस वन एनी वन अपन थ्री पावर वन अपन फोर माइनस वन अपन टू एटले माइनस वन अपन टू माइनस वन अपन टू मे प्लस वन एनी वन अपन थ्री घात वरी पाछा बे तो वन अपन टू प्लस थी जाशे प्लस वन अपन टू नी वन बाय थ्री पावर एक नी आटली घात अने बे नी आटली घात लखाय। आवो विकल्प आपणने क्यांय आपेलो नथी एटले आ जवाब नहीं होय। एक्स बराबर वन अपन टू आगळ जवाब नथी। तेनी आगळ चेक करवानुं एक्स बराबर जीरो माटे एफ ऑफ जीरो एक्स बराबर जीरो माटे एफ ऑफ जीरो एफ ऑफ जीरो एटले विधेयमां जीरो किंमत मूकी दे तो जीरो जीरो माइनस एक प्लस एक एनी वन अपन थ्री घात आ जीरो साथे गुणा एटले आखो पद जीरो एक नी घात गमे एटली होय एटले एक थी जाशे। एक्स बराबर एक मूकीए तो एक्स बराबर एक माटे एफ ऑफ वन कहेवाय एक्स मां एक मूको आ एक माइनस एक प्लस एक नी वन अपन थ्री वन माइनस वन एटले जीरो थी जाए आ पद एक नी घात आवे एटले एक थाय तो महत्तम मूल्य जोईए छे एफ ऑफ जीरो एफ ऑफ वन के एफ ऑफ वन अपन टू माथी वधारे में वधारे मूल्य कोनी पासे मळे तो महत्तम मूल्य आपणे लखी शकाय महत्तम मूल्य केटलुं छे प्रश्न एवो छे महत्तम मूल्य केटलुं छे महत्तम मूल्य एक छे अने ते एफ ऑफ जीरो अथवा ते एक्स बराबर जीरो आगळ तथा महत्तम मूल्य बे जगह मळे छे एक्स बराबर जीरो आगळ मळे छे ने एक्स बराबर एक आगळ मळे। અહીંયા આપણને નિર્ણાયક સંખ્યા આ મળી છે આના માટે જે પણ મૂલ્ય મળતું હોય તે આપણે મૂલ્ય મેળવી લીધું એક્સ બરાબર જીરો આગળ મૂલ્ય શોધી લીધું ને એક આગળ શોધી લીધું બધામાંથી મહત્તમ હોય ઈ જ મહત્તમ મૂલ્ય હોય વિધેયનું તો આપણે મહત્તમ મૂલ્ય એક છે એવું સીધું કહી શકાય। લખી નાખો અઠ્યાવીસમો વિકલ્પ એ ભાગાકારના નિયમથી ગણી શકો એ પણ ટ્રાય કરી લેજો। લખી નાખો चलो पांचमो दाखलो जो छ पॉइंट पांच नी अंदर पांचमो दाखलो एनी अंदर बीजो दाखलो हवे त्रिकोणमितीय विधेय ऊपर आधारित हो एफ ऑफ एक्स बराबर साइन एक्स प्लस कोस एक्स ज्या एक्स नी किंमत ए संवृत अंतराल जीरो थी पाई में लई विधेयोना आपेल विधेयोना शू मेळवना छे विधेयोना वैश्विक महत्तम तथा वैश्विक न्यूनतम मूल्य शोध वैश्विक महत्तम तथा वैश्विक न्यूनतम मूल्य मेळवो आवो प्रश्न छे। साइन एक्स प्लस कोस एक्स एक्स बिलोंग्स टू जीरो थी पाई वैश्विक महत्तम ने वैश्विक न्यूनतम आवे तो आ तमने खबर ज होय संवृत अंतराल में तमने कई अंतराल आपेलो ज होय संवृत अंतराल होय ज तो पहला तो विधेय जे आपेलू छे लखी दे एफ ऑफ एक्स बराबर साइन एक्स प्लस कोस एक्स शू मेळवानुं होय वैश्विक माटे जीरो आगळ किंमत शोधवानी थाय पाई आगळ शोधवानी थाय जीरो थी पाई वच्चे क्यां एफ डेश एक्स जीरो थाय एटले के निर्णायक संख्या कई थाय एना आगळ पण आपणे शोधवी पड़े तो एफ डेश एक्स मेळवी लई साइन एक्स नुं विकलन कोस एक्स कोस नुं माइनस साइन एक्स हुं साथे साथे एफ डबल डेश एक्स पण शोधी लउं कोस एक्स नुं शुं लखाय माइनस साइन एक्स अने साइन एक्स नो कोस एक्स हवे एफ डेश एक्स बराबर जीरो लेता निर्णायक संख्या शोधीए एफ डेश एक्स बराबर जीरो एटले
cos x minus sin x बराबर 0, sin x ने आबा जुली जाओ, तो cos x बराबर sin x के वाई, sin ना छेद मा cos ने लीजिए, એટલે sin upon cos tan x बराबर, अब जो एक थी जाए, तो tan x बराबर tan alpha, tan माते नो व्यापक उकेल, तुमने सीधी खबर पड़ी जाए, કે 0 થી પાઈ ની અંદર 10 ની કિંમત 1 આવી જો 0 પાઈ / 2 પાઈ આ 3 પાઈ / 2 તો આપણે કેટલું અંતરાલ લેવાનું કીધું છે અહીંથી 0 થી પાઈ 0 થી પાઈ માં 10 ની કિંમત + 1 આવે એવો કયો ઉકેલ પહેલા ચરણ માં હોય પાઈ / 4 અહીંયા જ બીજા ચરણ માં તમે પાઈ - પાઈ / 4 એ તો 10 ઋણ હોય તો - 1 આવે તો એક જ કિંમત આવે તો x બરાબર પાઈ / 4 બિલોંગ્સ ટુ ક્યાંથી છે 0 થી પાઈ માં આ એક જ પાઈ / 4 આગળ શું થાય 0 થાય એટલે કે f' x x આ પાઈ / 4 મૂકી એટલે આ જવાબ 0 થાય બાકી કોઈ પણ કિંમત આગળ f' x 0 થી પાઈ માટે 0 થાય નહીં કારણ કે આ cos પાઈ / 4 - sin પાઈ / 4 સીધો જવાબ 1/√2 - 1/√2 આ 0 કહેવાય તો નિર્ણાયક સંખ્યા મળી ગઈ એટલે કે x બરાબર પાઈ / 4 એ નિર્ણાયક સંખ્યા છે તો x બરાબર પાઈ / 4 માટે આપણને મહત્તમ મૂલ્ય એક જ નિર્ણાયક સંખ્યા છે તો આની પાસે આપણને કાં તો વધીને ઘટતું એવું મળે અથવા ઘટીને વધતું એવું મળે અથવા તો ન પણ મળે નતી બિંદુ પણ હોય તો x બરાબર પાઈ / 4 માટે વિધેયનું મૂલ્ય કેવું મળે છે એ નક્કી કરવું હોય તો આપણે આ કિંમત ક્યાં મૂકી f ડબલ ડેશ x માં f ડબલ ડેશ અને f ડબલ ડેશ x ની જગ્યાએ શું લખી દઉં f ડબલ ડેશ પાઈ / 4 આમાં મૂકીએ x બરાબર પાઈ / 4 માટે f ડબલ ડેશ x માં પાઈ / 4 લેતા તો - sin x માં પાઈ / 4 ફરી પાછું - cos x માં પાઈ / 4 આ - 1/√2 - 1/√2 - 2 ના છેદમાં √2 એટલે -√2 લેસ ધેન 0 આના ઉપરથી તમને શું ખબર પડશે કે f ડબલ ડેશ x નો જવાબ લેસ ધેન 0 આવે છે કેના આગળ લેસ ધેન 0 તો x બરાબર પાઈ / 4 આગળ x બરાબર પાઈ / 4 આગળ તમારો જવાબ f ડબલ ડેશ x લેસ ધેન 0 છે તેથી x બરાબર પાઈ / 4 આગળ સ્થાનિય કેવું મૂલ્ય મળશે લેસ ધેન 0 હોય તો મહત્તમ મૂલ્ય મળશે અને મહત્તમ મૂલ્ય કેટલું હોય x બરાબર પાઈ / 4 આગળ મહત્તમ મૂલ્ય એટલે કે સ્થાનિય મહત્તમ મૂલ્ય આ મહત્તમ મૂલ્ય શોધવું હોય તો વિધેયમાં એટલે કે આપેલ વિધેયમાં કઈ કિંમત આગળ પાઈ / 4 આગળ પાઈ / 4 મૂકો sin x માં શું મૂકો પાઈ / 4 + cos x માં શું મૂકાય પાઈ / 4 sin પાઈ / 4 + cos પાઈ / 4 આ તો 1/√2 આ 1/√2 બે ના છેદમાં √2 એટલે મહત્તમ મૂલ્ય આ √2 છે એવું કહી શકાય એટલે કે x બરાબર પાઈ / 4 આગળ આટલું મૂલ્ય મળે તો હવે આપણને એક જ નિર્ણાયક સંખ્યા મળી છે એના માટે આપણે મૂલ્ય મેળવી લીધું વિધેયનું વિધેયનું મૂલ્ય આટલું મળે છે હવે વૈશ્વિક મૂલ્ય શોધવાના છે આપણે તો વૈશ્વિક મૂલ્યો માટે x બરાબર વૈશ્વિક મૂલ્ય માટે સંવૃત અંતરાલ આપેલો છે તો x બરાબર 0 લઈ લઈએ તો x બરાબર 0 માટે વિધેયની કિંમત શોધવી પડે એટલે f ઓફ 0 શોધવા પડે તો f ઓફ 0 મેળવીએ એટલે કે sin 0 sin 0 + cos 0 આ 0 + cos 0 એ 1 એ જ રીતે x બરાબર પાઈ માટે તો x બરાબર પાઈ માટે f ઓફ પાઈ વિધેયમાં પાઈ મૂકો તો વિધેયમાં પાઈ મૂકો એટલે sin પાઈ + cos પાઈ sin પાઈ 0 cos પાઈ - 1 તો આનો જવાબ આવે - 1 તો 0 થી તે પાઈ ના 0 થી તે પાઈ ના અંતરાલમાં તમારી પાસે બધી કિંમત છે 0 પાસે કેવી કિંમત છે એ ખબર છે પાઈ પાસે કેવી કિંમત છે એ પણ ખબર છે તો હવે 0 થી પાઈ ની અંદર તમારી પાસેની કિંમતો ખબર છે આ 0 છે અને આ પાઈ છે વચ્ચેનો અંતરાલ પાઈ / 4 આગળ વિધેય વધે છે ઘટે છે એવું તમને મળ્યું તો શું થયું તો વૈશ્વિક મહત્તમ મૂલ્ય કોની પાસે તો કે 0 પાસે કારણ કે x બરાબર 0 આગળ 1 સોરી x બરાબર 0 આગળ 1 x બરાબર પાઈ આગળ - 1 અને પાઈ / 4 આગળ √2 √2 એટલે 1.41 ની આસપાસ એટલે બધે કરતા વધુ વધુ કિંમત કોની પાસે મળી પાઈ / 4 આગળ પાઈ / 4 આગળ કિંમત મળી હોય તો પાઈ / 4 બધાયથી વધારે હોય અને પાઈ આગળ ઓછી હોય તો પાઈ આગળ કિંમત ઓછી હોય આવું આપણને વિધેય બનતું હોય
जीरो आगळ वधु होय पछी पाई पाई आगळ ओछी होय पाई बाय फोर पासे सौथी वधु किंमत छे सौथी वधु केम छे एफ ऑफ जीरो एफ ऑफ पाई अने एफ ऑफ पाई बाय फोर पाई बाय फोर आगळ बधाय करता वधु मूल्य मळे छे आ खाली समजवा माटे छे पण आपणे वैश्विक महत्तम मूल्य पूछ्युं छे तो वैश्विक महत्तम मूल्य एटले शुं तो वैश्विक महत्तम मूल्य એટલે કે વધુમાં વધુ મેક્સિમમ ઓર કોમાંથી કેમાંથી વધુમાં વધુ તમારી નિર્ણાયક સંખ્યા હોય એમાંથી વધુમાં વધુ અને તમને જે સંવૃત અંતરાલ આપેલો હોય એમાંથી આ ત્રણમાંથી વધુમાં વધુ કોણ છે તો મેક્સિમમ ઓફ એફ ઓફ પાઈ બાય ફોર એટલે રૂટ ટુ એફ ઓફ જીરો એટલે એફ ઓફ જીરો એ પ્લસ એક એફ ઓફ પાઈ એ માઇનસ એક આમાંથી મોટામાં મોટું કોણ તો રૂટ ટુ તો વૈશ્વિક મહત્તમ મૂલ્ય રૂટ ટુ મળે કે નહીં આગળ મળે પાઈ બાય ફોર આગળ તો આ વિધેય માટે સ્થાનીય મહત્તમ મૂલ્ય અને વૈશ્વિક મહત્તમ મૂલ્ય કયા બિંદુ આગળ હોય પાઈ બાય ફોર આગળ હોય એવું કહી શકાય આ જ રીતે વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય પૂછ્યું છે તો વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય એટલે મિનિમમ ઓછામાં ઓછું કેનામાંથી જે તમારી નિર્ણાયક બિંદુ હોય એની આગળ ને સંવૃત અંતરાલના જે અંત્ય બિંદુ હોય એની આગળ તો મિનિમમ ઓફ એફ ઓફ પાઈ બાય ફોર એટલે રૂટ ટુ એફ ઓફ જીરો એ વન અને એફ ઓફ પાય માઇનસ વન તો બધા એમાં ઓછામાં ઓછું માઇનસ વન વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય માઇનસ એક કયા બિંદુ આગળ પાય આગળ વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય મળે આ તમારો જવાબ વૈશ્વિક મહત્તમ મૂલ્ય રૂટ ટુ કેની આગળ પાય બાય ફોર આગળ વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય માઇનસ એક કોની આગળ એક્સ બરાબર પાય આગળ આપેલ વિધેયનું વૈશ્વિક ન્યૂનતમ મૂલ્ય પાય આગળ મળે મહત્તમ મૂલ્ય પાય બાય ફોર આગળ મળે એવું કહી શકાય લખી નાખ